આપણામાંથી ઘણા લોકોને જ્યારે મુસાફરી કરે ને ત્યારે બસમાં, કારમાં કે પછી બીજા કોઈ પણ વાહનમાં બેસે ને એટલે ટ્રાવેલિંગ દરમિયાન સતત ઉલટી, ઉબકા કે બેચેની થાય, ચક્કર પણ આવે, જેથી તેઓ મુસાફરી કરવાનું ટાળે અથવા ફરજિયાત મુસાફરી કરવી પડે ને તો હાલત ખરાબ થઈ જાય. તો કિચન સિરીઝમાં આજે એક ખૂબ ઉપયોગી ટેસ્ટી રેસીપી લાવી છું. જોઈએ એક વખત બનાવી અને મહિના સુધી સચવાય. વળી મસાલાથી ભરપૂર સ્વાદિષ્ટ એક ટુકડો ટ્રાવેલિંગ દરમિયાન મોંમાં રાખશો ને તો મુસાફરીમાં ઉલટી, ઉબકા, બેચેની બિલકુલ નહીં થાય. વળી આવનારા ચોમાસામાં થતા પેટના નાના મોટા રોગો માટે એકદમ અક્ષી સાબિત થઈ છે. અને સ્વાદિષ્ટ એટલો ને કે ઘરમાં મુખવાસની જેમ વારંવાર ખવાઈ જશે. તો બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં 200 ગ્રામ સૂકી ખારેક લીધી છે. આ ખારેક માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. અહીં ખારેકના બદલે ખજૂર લેવો હોય ને તો તે પણ લઈ શકાય છે. આ ખારેકને મોટા બાઉલમાં રાખી ખારેક ડૂબે ને તેટલું પાણી ઉમેરી દેવાનું છે. અને પાણી ઉમેરાઈ જાય ને ત્યાર પછી ઢાંકણ ઢાંકી લગભગ 4 થી 5 કલાક ખારેકને પલળવા દેવાની છે. અહીં ખારેક પલળવાને લગભગ 4 કલાક થઈ ગઈ છે તો બાઉલનું ઢાંકણ ખોલીશું. જુઓ, ખારેક છે ને તે પલળી અને સાઇઝમાં મોટી થઈ ગઈ છે અને સોફ્ટ પણ થઈ છે. તો ખારેકને આ રીતે ઉપરનો ભાગ છે ને તે કાઢી લઈશું. ત્યાર પછી ખારેકમાં ચપ્પુ વડે એક લાંબો કટ લગાવશું અને તેમાંથી બીજ પણ કાઢી લેવાનું છે. આ જ રીતે બીજી ખારેકનું બીજ કાઢ્યા પછી આ રીતે ઊભા લાંબા અને પતલા ટુકડામાં ખારેક કટ કરી લેવાની છે. મેં અહીં આજે આ રીતે ખારેકના બહુ વધારે પતલા પણ નહીં અને બહુ વધારે થીક પણ નહીં તેવા લાંબા ટુકડા કર્યા છે. પણ તમને જો નાના ટુકડા પસંદ હોય ને તો તે પ્રમાણે નાના ટુકડામાં પણ કટ કરી શકાય છે. અહીં બીજ કાઢ્યા પછી બધી ખારેકને સમારી આ રીતે ખારેકના ટુકડા છે ને તે વજનમાં 150 ગ્રામ જેટલા રહ્યા છે. તો તેને હવે સાઈડમાં રાખશું અને 150 ગ્રામ ખારેકના પ્રમાણમાં બાકીના મસાલા મેઝરમેન્ટ પ્રમાણે લઈશું. જેના માટે અહીં 3 ટીસ્પૂન વરિયાળી લીધી છે. તેની સાથે 2 ટીસ્પૂન સૂંઠ પાવડર લેવાનો છે. 2 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર લઈશું. 1 ટીસ્પૂન તજનો પાવડર લેવાનો છે. 1.5 ટીસ્પૂન સિંધાલું મીઠું લઈશું અને 1 ટીસ્પૂન સંચળ પાવડર લઈશું. 1 ટીસ્પૂન મરી પાવડર લેવાનું છે. 1.5 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર લઈશું. 3 ટીસ્પૂન દળેલી ખાંડ એટલે કે ખાંડનો પાવડર લેવાનો છે. 1 ટીસ્પૂન અજમો લઈશું. પણ જો અત્યારે ઉનાળો છે ને અજમો જો તાસીરમાં ગરમ લાગતો હોય ને તો નહીં ઉમેરવાનો. 1/2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ફક્ત કલર માટે જ લેવાનો છે. કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર લઈશું. સાથે 1/2 ટીસ્પૂન હિંગ પણ લેવાની છે. બધા મસાલા લેવાઈ ગયા છે તો હવે મિક્સરના જારમાં આપેલા લાલ મરચા પાવડર સિવાયના બધા મસાલા છે ને તે ઉમેરી દેવાના છે. આ બધા મસાલા આપણા કિચનમાં હોય જ છે અને આ બધા મસાલાના ઉત્તમ ગુણ આપણે જાણીએ છીએ જે ગેસ, અપચો, ઉલટી, ઉબકા જેવા પેટના રોગો માટે ખૂબ ઉપકારક છે. પણ આજે આપણે જે બનાવીએ છીએ ને તેના ગુણોની સાથે મસાલાને કારણે તે વધુ સ્વાદિષ્ટ બને છે. બધા જ મસાલા ઉમેરાઈ ગયા પછી અહીં મેં હિંગાષ્ટક ચૂર્ણ લીધું છે. તો 1 ટીસ્પૂન જેટલું હિંગાષ્ટક ચૂર્ણ આ મિક્સ કરેલા મસાલામાં સાથે જ ઉમેરી દઈશું. અને હવે અહીં મેં પહેલાં કહ્યું તેમ ફક્ત લાલ મરચું પાવડર અત્યારે નહીં ઉમેરીએ. હવે જારનું ઢાંકણ ઢાંકી દઈશું અને મિક્સરમાં બધું પાવડર થઈ જાય ને તેવું પીસી લેવાનું છે. પીસ્યા પછી મસાલાનો પાવડર બની ગયો છે. અહીં આપણે પલાળેલ ખારેકના ટુકડા કરી અને રાખ્યા હતા ને તે પહેલાં એક પોળા બાઉલમાં કાઢી લઈશું. બધા ટુકડા બાઉલમાં ઉમેરાઈ ગયા પછી હવે પીસેલા મસાલાના પાવડરને ખારેકના ટુકડા ઉપર ઉમેરી દેવાના છે. મસાલો ઉમેરાઈ ગયો છે તો હવે ચમચી વડે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીં ખારેક આપણે પાણીમાં પલાળીને જ કાઢીને ટુકડા કર્યા છે માટે ખારેકના આ ટુકડા થોડા ભીના અને સોફ્ટ હોય છે જેથી બધો ડ્રાય મસાલો છે ને તે તેના ઉપર મિક્સ કરતાં ઇઝીલી ચીપકી જશે. છતાં પણ એવું લાગે ને કે ચમચી વડે બરાબર મિક્સ નથી થતું તો હાથ વડે આ રીતે એકદમ સરસ મિક્સ કરી દેવાનું. અહીં જુઓ બધું સરસ મિક્સ થઈ ગયું છે તો છેલ્લે આપણે બાકી રાખેલ કાશ્મીરી લાલ મરચું પાવડર પણ ઉમેરી દઈશું. ત્યાર પછી ખટાશ માટે ફક્ત અડધા લીંબુનો રસ નીચોવી દેવાનો છે. લીંબુ ઉમેરાઈ ગયા પછી હવે હાથ વડે બધું મિક્સ કરશું જેથી લાલ મરચું પાવડર અને લીંબુ મસાલા સાથે ખારેકમાં મિક્સ થઈ જાય. મેં પહેલાં કહ્યું તેમ કાશ્મીરી લાલ મરચું પાવડર છે ને તે આપણે ફક્ત ખારેકનો કલર સરસ દેખાય ને તે માટે ઉમેર્યો છે. જો આ મસાલાવાળી ખારેક ફક્ત અને ફક્ત બાળકો માટે જ બનાવતા હોય ને તો લાલ મરચું પાવડર નહીં ઉમેરવાનું.
અહીં બધું મિક્સ થઈ ગયું છે. તો હવે તડકામાં એક કિચન ટોવેલ પર આ રીતે મસાલાવાળી ખારેકના ટુકડા છે ને તે ફેલાવી દેવાના, અને આ ટુકડા પણ એકબીજાથી બને એટલા અલગ અલગ ફેલાવાના, જેથી તેને સુકાતા સમય ના લાગે. પણ ઘણા કહેશે કે અત્યારે તો વાદળછાયું વાતાવરણ છે, તો તડકો ક્યાંથી લાવવાનો? તો કાંઈ વાંધો નહીં. જો તડકો ના આવતો હોય ને તો ઘરમાં પંખા નીચે સૂકવી દેવાનું, તો પણ બહુ સરસ સુકાઈ જશે. પણ જો આ મસાલા ખારેકના ટુકડા તડકામાં સૂકવ્યા હોય ને તો 2 દિવસ સૂકવવાના, અને જો પંખા નીચે સૂકવ્યા હોય ને તો 4 થી 5 દિવસ સૂકવવાના. અહીં 2 દિવસ સૂકવ્યા પછી જુઓ ખારેક મસાલા સાથે સુકાઈ ગઈ છે, અને આ ખારેક છે તે એકદમ કડક નહીં થાય, આવી થોડી એવી સોફ્ટ રહેશે, અને છતાં પણ તે 1 મહિના સુધી સારી રહે છે. પણ હા, તેના માટે ખારેક સૂકવવામાં અંદર સુધી પાણી સુકાઈ જવું ખૂબ જરૂરી છે. આ મસાલેદાર ખારેકના ટુકડા એરટાઇટ કન્ટેનરમાં ભરી અને રાખી દેવાના. પછી જ્યારે તમે બહાર ગામ જાઓ ને ત્યારે માત્ર એક જ ટુકડો મોંમાં રાખશો ને તો સ્વાદિષ્ટ તો એટલો ને કે મુખવાસની જેમ ભાવશે, પણ સાથે સાથે મુસાફરી દરમિયાન ઉબકા, ચક્કર કે બેચેની બિલકુલ નહીં થાય. પણ ખાસ તો જેને વોમિટ એટલે કે ઉલટીની તકલીફ હોય ને તે તો સાવ દૂર થઈ જશે. પછી તમે બહાર ગામ ફરવા ગયા હો કે કામથી, બધું એન્જોય કરી શકશો. અને હા, ચોમાસામાં પાણીના કારણે થતા પેટના ચૂક આવવી, પેટમાં દુખાવો જેવા નાના મોટા રોગો છે ને તેના માટે ખૂબ જ ઉપકારક છે અને એક અક્ષીર ઈલાજ છે. અને સ્વાદમાં તો એટલા સ્વાદિષ્ટ ને કે ઘરમાં બનાવી અને મુખવાસ તરીકે રાખી દો ને તો બધાને ખૂબ જ ભાવશે, અને મસાલા ખારેકનો એક ટુકડો ખાધા પછી વારંવાર ખાવાનું મન થશે. તો ચોમાસા અને ખાસ કરી ટ્રાવેલિંગ માટે ખૂબ જ ઉપયોગી આ મસાલા ખારેકની ખૂબ જ ઉપયોગી આ રેસીપી જરૂરથી બનાવજો અને ઉપયોગમાં પણ લેજો. અને આ ઉપયોગી રેસીપી જેને ખરેખર જરૂર હોય ને તેને આ વિડીયો શેર પણ કરજો. તો ફ્રેન્ડ્સ, આજની આ ઉપયોગી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી તો બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.